मॉर्निंग एवरीबडी, वेलकम टू द क्लास। धोरण 12 अंदर आपणे यूनिट नंबर 3 एना पेज नंबर 28 ऊपर, पेज नंबर 28 यूनिट 3 एनी अंदर आपणे पाठ जोयो तो हजी तो शुरुआत करी थी कि भाई कोई ने मानसिक तनाव होय तो शुं करवुं। थोड़ाक प्रश्नों हता कि भाई जो एवा प्रश्नों तमे जो एनो जवाब हा होय, तमे ध्यान केन्द्रित न करी सकता होय, यादशक्ति तमने वारंवार निराश करती होय, केटला काम चालू करो तो पूरा न थता होय, जो एनो जवाब हा होय तो एनो मतलब एवो कि तमारी अंदर तनाव छे। हवे ई तनावने दूर करवा माटे एक्सरसाइज आपी छे, चालो आपणे फटाफट एक्सरसाइज जोईए। तो पहेलुं छे स्टॉप ओवर थिंकिंग, बराबर छे। तमने पेज ऊपर 28 ऊपर जोई सको, एनी अंदर लिखो स्टॉप ओवर थिंकिंग एटले वधारे विचारो करवा नहीं, बराबर। वेन टास्क एंड प्रेशर, घणी वक्त टास्क एटले कार्यो, प्रेशर एटले एटलू बधुं दबाण आप्युं होय, स्टार्ट बिल्डिंग अप ध माइंड केन समटाइम गो इन टू ओवर थिंकिंग। तो घणी वक्त एटलू बधुं आपणी उपर प्रेशर आवी जातुं होय, कटला बधा कार्યો આવી જતા હોય, તો આપણે શું કરીએ છીએ તો કે આપણું માઇન્ડ છે ને એ ઘણી વખત ઓવર થિંકિંગ કરવા માંડે છે, બરાબર। ઓવર થિંકિંગ વધારે પડતા વિચારો આવવા માંડે છે, કમ ટુ ધ થોટ, એટલે આપણા માઇન્ડની અંદર ઘણા બધા વિચારો આવવા માંડે છે। ક્યારે? તો કે કાર્યો અને આપણને કોકે પ્રેશર થોડુંક વધારે આપી દીધું હોય ત્યારે, બરાબર। તો ઇટ ઇઝ વિશ, ત્યારે આપણને એવી ઈચ્છા થાય છે કે ધેર વોઝ સ્વિચ ઇન માય હેડ, કે મારે ઘણી વખત આપણને ખબર કે બધા વિષયો ભેગા થઈ ગયા હોય અને આપણે માથું પકડીને બેસી જાય, બરાબર। ત્યારે આપણે આવા વિચાર કરીએ કે જો મારા માથામાં એક સ્વિચ હોય તો આઈ કુડ ફ્લિક એન્ડ ટર્ન ઓફ ધ થોટ, તો હું કે સ્વિચ ફટાફટ એક જ ઝટકે ટર્ન ઓફ કરી દઉં, બંધ કરી દઉં અને બધા વિચારો છે મારા માઇન્ડની અંદર બંધ થઈ જાય। આવું ઘણી વખત બધા સાથે આવું થતું હોય કે આપણે ઘણા બધા વિચારો કરતા હોય, આપણને ખબર જ ન પડતી હું કરતું હોય, માથું પકડીને આપણે ઘણી વખત બેસી જઈએ, ત્યારે આપણે આવા વિચારો કરીએ છીએ કે જો સ્વિચ હોય તો હું સ્વિચ બંધ કરી દઉં। ઇટ ઇઝ નોટ ધેટ ઇઝી, પણ આ એટલું સરળ નથી, વાતો કરવી સહેલી છે, વિચારોને કોઈ રોકી શકતું નથી, બરાબર। ધેર ઇઝ ટેકનિક ટુ હેલ્પ યોર સેલ્ફ ડ્યુરિંગ ધ પ્રોબ્લેમ ઓફ ઓવર થિંકિંગ, તો આ વધારે પડતા ઓવર થિંકિંગ વિચારો જે તમારામાં આવે છે અને એનો જે પ્રોબ્લેમ છે, બરાબર, તો એના માટેની એક તકનિક છે, આપણી પાસે એક તકનિક અહીંયા આપી છે, બરાબર, કે જે તમને તમારી જાતને વધારે વિચારો, તમારા જો સ્ટ્રેસ કંઈ આવે તો વધારે વિચારો આવે, તો આપણી પાસે એવી તકનિક છે કે જેથી તમારે વિચારો એટલા બધા તમને આવે નહીં। તો ચાલો જોઈએ કે કઈ તકનિક છે। તો આપણી જાતને હંમેશા એક જ વાત કહેવાની છે, ટુ સે યોર સેલ્ફ, આપણી જાતને હંમેશા એમનેમ જ એક વાત રિપીટ કરતા રહ્યો ડ્યુરિંગ ધ ડે, આખો દિવસ, આઈ હેવ નો એક્સપેક્ટેશન, મને કોઈ પણ પ્રકારની કંઈ એક્સપેક્ટેશન છે જ નહીં, બરાબર, મને કોઈ અપેક્ષાઓ છે જ નહીં, આઈ વિલ ડીલ વિથ વોટ એવર હેપન એન્ડ વેન ઇટ હેપન, હું છે ને સામનો કરી લઈશ કોઈ પણ ઘટના જ્યારે બને, બરાબર છે, ત્યારે હું એનું જે પરિસ્થિતિ જે બનવાની છે એ જ્યારે જે તે સમયે જે થશે ત્યારે જોઈ જશે। અમુક લોકો ન કહેતા હોય થવું હોય થાય ભાઈ, જ્યારે આવશે તે જોયું જશે, અત્યારે હું કામ એનું ટેન્શન લેવું જોઈએ। તો એવી જ વાત કે છે કે એ પરિસ્થિતિથી તમે છે ને એને એને કારણે શું થાય કે તમે આજનો દિવસ એ બગાડો છો, હજી તો એ દિવસ આવ્યો પણ નથી, બરાબર। એટલે હંમેશા એવું વિચારવાનું કે મારે કોઈ અપેક્ષાઓ છે જ નહીં અને કદાચ કોઈ પ્રોબ્લેમ આવશે તો એ જ્યારે આવશે ત્યારે એનો ફેસ થઈ જશે, અત્યારે મારો દિવસ શું કામ બગાડો। વેન યુ થિંક અબાઉટ ધ સ્ટ્રેસફુલ ડે, બરાબર, જ્યારે તમે હજી તો સ્ટ્રેસફુલ જે દિવસ છે એના વિશે વિચાર કરો છો, તો લેઝ ઇન ફ્રન્ટ ઓફ યુ યોર થોટ એપ્રોક્સિમેટલી લાઈક ધીસ, તો તમારા વિચારો છે ને લગભગ એપ્રોક્સિમેટલી એટલે લગભગ આવી રીતે દોડે છે। જો કેવી રીતે દોડે છે કે આપણા માઇન્ડમાં આપણે કેવા પ્રકારના વિચારો કરીએ છીએ, શું કહીએ છીએ આપણે આપણી જાતને, જો ઓ માય ગોડ આઈ હેવ સો મચ ટુ ડુ, હે ભગવાન મારે તો કેટલું બધું કામ કરવાનું છે, આઈ મસ્ટ ડૂ ધ એક્સ, એટલે પહેલું કામ કરવાનું છે, પછી બીજું કરવાનું છે, એ પૂરું થઈ જાય પછી ત્રીજું કરવાનું છે, અને આફ્ટર ધેટ એ એન્ડ બી નીડ ટુ બી સ્ટોર્ડ આઉટ એઝ વેલ, અને મારે એ અને બી પણ છે ને સોર્ટેડ આઉટ કરવાના છે, એટલે પહેલું કામ, બીજું કામ, ત્રીજું, એ બધા કામ પૂરા થઈ જાય પછી મારે ચોથું પાંચમું કામ પણ કરવાનું છે, આપણે આટલા બધા કામ હોય, બાયોલોજી ભણવાનું છે, કેમેસ્ટ્રી ભણવાનું છે, ફિઝિક્સ ભણવાનું છે, હજી તો બીજા બે ત્રણ વિષયો નાના નાના બાકી છે એ પણ કરવાના છે પ્રેક્ટિકલ, અને માથું પકડે
પકડીને આપણે બેસી જઈએ. આઈ ડોન્ટ નો હાઉ આઈ એમ ગોઈંગ ટુ ડુ ઇટ ઓલ. મને ખબર નથી પડતી કે આ બધું હું કેમ કરી શકીશ. બધા સાથે આવું કંઈક ને કંઈક બનતું હોય. આઈ વોન્ટ ઇવન હેવ ટાઈમ ટુ ઇટ. આજે તો મને ખાવાનો પણ ટાઈમ નહીં મળે. આટલા બિઝી ઘણી વખત હોઈ શકે આપણે. ઘણી વખત એવું બને કે આપણે ભાઈ આટલા બધા બિઝી હોય કે આપણે એમ કે આજે તો મને જમવાનો પણ ટાઈમ નહીં મળે. તો મૂળભૂત રીતે, બેઝિકલી એટલે મૂળભૂત રીતે, સામાન્ય રીતે, ધ ડે હેઝન્ટ ઇવન સ્ટાર્ટેડ. હકીકતમાં તો હજી દિવસ ચાલુ જ નથી થયો. આગલા દિવસે તમે આવો વિચાર કરો, હજી તો ચાલુ થાય પછી તમે સ્ટ્રેસમાં આવો. તો એના બદલે તમે શું થયું, આગલા દિવસે સ્ટ્રેસમાં આવી ગયા, તમારો આગલો દિવસે બગડ્યો. બટ યુ હેર ઓલરેડી ઇન ટીઝ. પણ આગલે દિવસે જ તમે તમારો દિવસ છે ને એ બગાડી નાખો. તમે ટીઝ એટલે મૂંઝવણની અંદર આગલે દિવસે જ આવી ગયા. વોટ ઇઝ હેપનિંગ ઇઝ ધેટ યોર માઇન્ડ ઇઝ રેસિંગ અહેડ ઓફ યુ. હજી તો વોટ ઇઝ હેપનિંગ, શું થવાનું છે, એનાથી તમારા માઇન્ડને ઉત્તેજિત કરી દીધું. રેસિંગ એટલે તમારા માઇન્ડને ઉત્તેજિત કરી દેવું. યુ એન્ટિસિપેટિંગ એટલે ધારણા કરવી. You tired and stress and you will feel once you have completed all the task ahead. અને તમે એવી ધારણા કરવા માંડો છો કે તમે થાકી જશો, તમે સ્ટ્રેસમાં આવી જશો, તમે આ એક વખત બધા કાર્યો પૂરા કરી નાખશો એટલે તમે એકદમ થાકી જવાના છો. આવું તમે અગાઉથી જ વિચાર કરવા માંડો છો. ધેટ ફ્રેન્ટિક થોટ સ્ટાર્ટેડ વીકનિંગ યોર એનર્જી. હવે આવા ફ્રેન્ટિક એટલે બે બાકડા વિચારો, જેમ આવે એમ બધા વિચારો આપણે કરવા માંડો, જેનાથી તમારી એનર્જી છે ને એ વીક પડી જાય છે. હજી તો કામ કરવાનું ચાલુ જ નથી કર્યું ને તમે વીક પડી ગયા. એઝ અ રિઝલ્ટ એને પરિણામે શું થયું, એન્ટરિંગ ઇન ટુ એ બિઝી ડે વિથ એ હાફ ઓફ યોર નોર્મલ. અને બીજે દિવસે ખરેખર તમારે કામ કરવા માટે જાય ને, પહેલે આગલે દિવસે તમે આવા વિચારો કરીને બગાડી નાખ્યું તમારું, બરાબર. અને સવારથી તમને એમ થાય કે મારે ક્યાંય પહોંચવાનું નથી, મારે જમવાનો ટાઈમ નથી, એટલે બીઝી દિવસ જે હોય ને ત્યાં તમે એન્ટર થાવ ને ત્યારે તમારી એનર્જી કેટલી થઈ ગઈ હોય, હાફ. ખરેખર નવા દિવસની શરૂઆત પૂરેપૂરી એનર્જીથી કરવાની હોય, એને બદલે તમે બધા વિચારોમાં ને એમાં તમારું માનસિક રીતે તમે થાકી ગયા એટલે તમારી એનર્જી અડધી થઈ ગઈ. ધેન વેન યુ એન્ડ અપ સેટર્ડ એટ એન્ડ ઓફ ધ ડે, બરાબર, તો થાય છે એવું કે પછી જ્યારે દિવસની પૂર્ણાહુતિ થાય છે એન્ડ ઓફ ધ ડે, બરાબર, ત્યારે યુ સીમ હેવ પ્રૂવ ધેટ વેર રાઇટ ઓલ અલોંગ યુ. કે ત્યારે તમે હે ને તમારી જાતને એવી રીતે તમે એમ કહો છો, દિલાસો આપો કે ભાઈ સાચો હતો હું, જો થાકી ગયો ને, હેડ અ ડ્રીડફુલ ડે, કેવો ભયંકર દિવસ હતો અને હું ખરેખર ફિઝિકલી રીતે થાકી ગયો આખો. હકીકતમાં થાયકા તમારું મન થાક્યું છે. તમે આગલે દિવસે જો એટલા સ્ટ્રેસ ન લીધા હોત, ઓવર થિંકિંગ ન કર્યું હોત અને પૂરેપૂરી એનર્જી સાથે જો તમે કામ કર્યું હોત તો તમે થાક્યા ન હોત, બરાબર. પણ તમે આગલે દિવસે વિચાર કરીને અડધી એનર્જી સાથે તમે અહીંયા બધું સ્ટાર્ટ કર્યું તો પછી શું થવાનું હે. તો ઇન ઓર્ડર ટુ હેવ મેક્સિમમ એનર્જી અવેલેબલ એટ ધ સ્ટાર્ટ ઓફ ધ બિઝી ડે યુઝ. હકીકતમાં તમારે બીજે દિવસે જે તમારે સ્ટાર્ટ કરવાનું હોય ત્યારે મેક્સિમમ એનર્જી સાથે તમારે ચાલુ કરવાનું હોય, બરાબર. અને આ એક મંત્ર અહીંયા આપ્યો છે, સરસ મજાનો મંત્ર, એ આપણે જીવનની અંદર ઉતારી લેવાનો છે. બધા વિદ્યાર્થીઓ મિત્રોએ આ મંત્ર છે આપણે આપણા જીવનમાં ઉતારી લેવાનો. શું, આઈ હેવ નો એક્સપેક્ટેશન. મારે કોઈ પણ પ્રકારની એક્સપેક્ટેશન જીવનમાં છે જ નહીં. એન્ડ આઈ વિલ ડીલ વિથ વોટ એવર હેપન. અને હું ડીલ કરી લઈશ, જે પણ થશે એ જોઈ લઈશ અને જ્યારે થશે ત્યારે એનો સામનો હું કરી લઈશ. મને કોઈ અપેક્ષા તો અપેક્ષાઓ જીવનમાં છે જ નહીં. આ મંત્રને આત્મસાત કરી લેવાનો. તમે આગલે દિવસે ટેન્શન લેવા માંડો છો ને એને હિસાબે જ આ બધું ટેન્શન આવે. તો આપણે ટેન્શન જ મૂકી દઈએ, બરાબર. જે દિવસે જે થવાનું હોય થયું જઈને જોયું જાય છે, બરાબર. આ મંત્રને જીવનમાં ઉતારી લ્યો એટલે ટેન્શન ગયું. યુ વિલ નોટિસ હાવ યોર બોડી સ્ટાર્ટ રિલેક્સિન. તમે ખાલી નોટિસ કરજો, આવું તમે વિચાર કરશો ને તમારું બોડી છે ને રિલેક્સ થઈ જશે, બરાબર. ખાલી આ એક શબ્દથી, નો એક્સપેક્ટેશન, કોઈ આશા જ નથી રહી મને. ધીસ રિલેક્સન ટેલ યુ ધેટ યુ હેવ જસ્ટ સ્ટોપ્ડ યોર સેલ્ફ ફ્રોમ વેસ્ટિંગ વેલ્યુએબલ એનર્જી. માત્ર તમે એટલું બધું રિલેક્સ તમને થઈ જશે ને કે તમારી જાતને એ સ્ટોપ કરી દેશે, તમારી વેલ્યુએબલ એનર્જી
વેડફાય છે ને એ વેડફતા રોકી લેશે અને તમારી એનર્જી અટકી જશે ને વેડફાથી, એટલે તમે હંમેશા તાજગી અનુભવશો એટલે તમને કોઈ પણ પ્રકારનું તણાવ આવશે નહીં. બરાબર, યુ વિલ ફીલ કામર. કામ એટલે શાંત, માનસિક રીતે શાંત અને ઇમોશનલી રીતે તમે વ્યવસ્થિત રીતે તમે તમારી જાતને ભાવાત્મક શાંતિની અનુભૂતિ કરશો. માનસિક અને ભાવાત્મક શાંતિની તમે અનુભૂતિ કરશો. બરાબર, ત્યારબાદ નો ટોપિક હજી એક એક્સરસાઇઝ આપણી સામે મૂકી છે કે ક્યારેક તમે વધારે સ્ટ્રેસમાં આવી જાઓ તો હજી એક આ એક્સરસાઇઝ આપણે કરી લેવી. એક્સરસાઇઝનું નામ છે સેલ્ફ હિપ્નોટાઇઝ. આપણને ખબર છે કે ભાઈ ઘણા મનોવૈજ્ઞાનિકો હે એ સેલ્ફ હિપ્નોટાઇઝ કરતા હોય, પણ અહીંયા આપણે આપણી જાતને હિપ્નોટાઇઝ કરવાની છે. બરાબર, બહુ સરસ મજાની એક્ટિવિટી છે. આંખો બંધ કરીને આ એક્ટિવિટી કરવાની છે. હવે અત્યારે તો આપણે આંખો બંધ નહીં કરીએ, પણ હું એક્ટિવિટી આખે આખી તમને વચવી દઉં છું, વ્યવસ્થિત રીતે સમજાવી દઉં છું. પણ તમે ગમે ત્યારે ટેન્શનમાં આવો ત્યારે આ સેલ્ફ હિપ્નોટાઇઝ એટલે સ્વ રીતે આપણે પોતાની રીતે આપણી જાતને સમોહન કરી નાખવાની છે. બરાબર છે, બીજા વિચારો કરવા માંડવાના છે. યુ કેન યુઝ ધીસ સેલ્ફ હિપ્નોટાઇઝ સ્ટેટ રિલીવ મેન્ટલ સ્ટ્રેસ. તમે જ્યારે મેન્ટલ રીતે માનસિક રીતે તમે તણાવમાં હોય અને એ તણાવને જો આપણે રિલીવ એટલે ઓછો કરવો હોય ત્યારે આ સેલ્ફ હિપ્નોટાઇઝ ટેકનિકનો ઉપયોગ કરવાનો છે. પહેલી ટેકનિક તો આપણે વ્યવસ્થિત જોઈ લીધી કે મંત્ર અનુભવવાનો, પછી આ તો જો પ્રેક્ટિકલી છે ટ્રાય ધ ફોલોઈંગ એક્સરસાઇઝ, તો આ એક્સરસાઇઝ કરવાનો પ્રયત્ન આપણે કરવાનો. બરાબર છે, આ તમે ગમે ત્યારે તણાવમાં હોય તો તમે તમારી રીતે પ્રેક્ટિકલ પણ કરજો. અત્યારે આપણી પાસે લાઈવ ક્લાસ નથી, નકર તો હું લાઈવ ક્લાસની અંદર દર વખતે આ એક્સરસાઇઝ પ્રેક્ટિકલ કરાવું છું. તો અત્યારે તો આ સાંભળીને તમે તમારી રીતે એક્સરસાઇઝ કરી શકો. ઇટ બીકેમ ઇઝીયર વિથ યોર આઈઝ ક્લોઝ. એમાંય તમે આંખો બંધ કરીને કરો ને તો એક્સરસાઇઝ બહુ સરસ રીતે થઈ શકે. ચાલો પહેલું છે, પહેલું સ્ટેપ, સેટલ બેક ઇન ધ ચેર એન્ડ ક્લોઝ યોર આઈઝ. ભાઈ તમારે એક ચેરની અંદર એક ખુરશીમાં સ્થિર બેસી જાઓ, આંખો બંધ કરી દો. સ્ટાર્ટ કાઉન્ટિંગ બેકવર્ડ, એટલે તમારે ઊંધી ગણતરી ચાલુ કરવાની છે. 99 થી 70 સુધી 100, 99, 98, 97, 96, 95 કાઉન્ટ સ્લોલી ટુ ફિટ ઇન યોર બ્રેધિંગ. અને શ્વાસ સાથે ગણતરી એકરૂપતા કરો. શ્વાસ લ્યો ત્યારે દાખલા કે 100, 99, 98 આવી રીતે ધીમે ધીમે તમે એક પછી એક છે કાઉન્ટિંગ કરતા જાઓ. બરાબર છે, બહુ સ્પીડ નથી રાખવાની, નિરાંત રાખવાની છે. અને ક્યાં સુધી કાઉન્ટિંગ કરવાનું છે? 70 સુધી. પછી પછી શું થાય? 70 સુધી કાઉન્ટિંગ થયા પછી હવે ત્રીજો પોઈન્ટ છે આપણી પાસે. ત્રીજો પોઈન્ટ, નાવ કાઉન્ટ ડાઉન ટુ 69 to 30. હવે 69 થી 30 સુધીની ગણતરી કરવાની છે. પણ હવે ગણતરી કરો ને ત્યારે તમારે એવી કલ્પના કરવાની છે, વોકિંગ ડાઉન ધ સ્ટેપ એન્ડ બ્યુટિફુલ સ્ટેરકેસ. સરસ મજાની સીડી. સ્ટેરકેસ એટલે શું થાય? સીડીએથી ઉતરતા જાઓ, એક એક ડગલું ઉતરતા જાઓ, એક એક નંબર ઓછો કરતા જાઓ. 69, એક પગથિયું ઉતરા. 68, એક પગથિયું ઉતરા. 67, એક પગથિયું ઉતરા. આવી રીતે 30 સુધી 30 પગથિયા તમે ઉતરો. બરાબર છે, અને શ્વાસની પેટર્ન પણ એની સાથે તમારે ધ્યાન રાખવાનું છે. જો આમાં બે ઓપ્શન બીજા પણ આપ્યા છે, ફીલ યોર સેલ્ફ વોકિંગ ડાઉન ઇન ટાઈમ વિથ યોર બ્રેધિંગ સમયસર, અને તમારા જે શ્વાસ લેવાની જે પ્રક્રિયા છે એ જ પ્રમાણે તમે પગથિયા પણ નીચે ઉતરતા જતા હોય એવી રીતે. અને સી ધ બ્યુટિફુલ ગ્રાન્ડ સ્ટેરકેસ સ્ટ્રેચિંગ અહેડ યુ. અને તમે એવી કલ્પના કરો કે સરસ મજાની આ જે પગથિયાઓ છે, બરાબર, સ્ટેર કે સીડી છે એ લંબાતી જતી હોય. બરાબર, અને ત્રીજી વસ્તુ એવી કલ્પના કરવાની છે કે ઇમેજિન ધ સ્ટેપ્સ આર કાર્પેટ. એની ઉપર સરસ મજાનો એક જાજમ બિછાવેલી છે, કાર્પેટ પાથરેલો છે. બરાબર, અને તમે એની ઉપર પગ દેતા દેતા આગળ વધતા જ આગળ. પ્રોગ્રેસ ઇઝ એફર્ટલેસ એઝ પોસિબલ. એકદમ શાંતિથી બિંદાસ થઈને એની ઉપર તમે ઉતરી રહ્યા છો. બરાબર, પગથિયા સરસ મજાના એની ઉપર જાજમ બિછાવેલી છે. આવી તમારે ખાતર કલ્પના કરવાની છે. બરાબર, તો એની અંદર આપણે જોઈએ હવે આગળ શું કરવાનું. તો આગળનો પોઈન્ટ આપણી પાસે છે, હવે 30 સુધી પહોંચી ગયા, હવે કાઉન્ટ આપણે કરવાના છે 29 થી 0. બરાબર, ઇમેજિંગ ડ્રિફ્ટિંગ ફર્ધર ડાઉન ધ લક્ઝરિયસ લિફ્ટ.
હવે તમે આગળ જશો, તમે એવી કલ્પના કરો કે એક મોટા રૂમ જેટલી એક મોટી જાજમવાળી સરસ મજાની મોટી એક રૂમ જેવડી એક મોટી એક લગ્ઝરિયસ લિફ્ટ છે, એની અંદર પણ કાર્પેટ પાથરેલો છે, બરાબર છે, અને આખી કાચવાળી છે, અને તમને બહાર પ્રકૃતિ લેન્ડસ્કેપ આઉટસાઇડ બહારની સાઈડ તમને એ સરસ મજાનું ચિત્ર પણ દેખાતું હોય. વોચ એ ડિક્રીઝિંગ નંબર અલોંગ વિથ યોર બ્રેથિંગ. અહીંયા પણ તમે તમારી શ્વાસોશ્વાસની પ્રક્રિયા રાખો અને 29, 28, 27 આવી રીતે એક એક માળ જતો જાય, અને એમ તમે એક એક આંકડા છે આવી રીતે આગળ આગળ તમે જોતા જાઓ, બરાબર. ત્યારબાદ જ્યારે તમે 0 પહોંચો, એઝ યુ અરાઈવ 0, ધ લિફ્ટ ડોર ઓપન. એવી કલ્પના કરો કે લિફ્ટના દરવાજા ખુલી જાય છે, તમે એક એન્ટર એ રૂમ, એક રૂમમાં દાખલ થાવ છો જે સરસ રીતે ફર્નિશ થયેલો હોય, સરસ મજાનું ફર્નિચર હોય, બરાબર, એ સજાવવામાં આવ્યું છે, એ તમે જુઓ. હવે એવી કલ્પના કરો કે તમે રૂમની અંદર જાઓ છો, બરાબર. ઇટ વોઝ ઓલ યોર ફેવરિટ થિંગ્સ ઇન ઇટ, એની અંદર બધી તમારી ફેવરિટ વસ્તુઓ હોય, બધી તમારી પ્રાઇવેટ વસ્તુઓ, બરાબર, તમારી પોતાની જ કહી શકાય મનગમતી અંગત, બરાબર. પછી ફાઇન્ડ એ કમ્ફર્ટેબલ ચેર ઇન યોર રૂમ, તમારા રૂમની અંદર કમ્ફર્ટેબલ ચેર પણ તમને જોવા મળે છે, બરાબર. સેટલ બેક ઇન, બરાબર, એની ઉપર તમે આરામથી બેસી જાઓ. તમે ત્યાં રૂમમાં જાઓ, તમારા રૂમની કલ્પના કરો તમે કે કેવો સરસ મજાનો કલર છે, કેવું ટીવી છે, ટેબલ છે, બધી તમે કલ્પના કરો. તમારા માઇન્ડની અંદર જે વસ્તુ આવે છે એ બધી વસ્તુ જુઓ. પછી 6 પોઈન્ટ છે, રિમેન દેર ઇન યોર ઇમેજિનેશન અન્ટિલ યુ ફીલ રેસ્ટ. જ્યાં સુધી તમને આરામ ન મળે ત્યાં સુધી તમે એ કલ્પનામાં જ રહ્યો, આંખો બંધ રાખો, બરાબર, અને જેવી તમને તાજગી અનુભવે, મજા આવે, તો તમે છે તરત જ તમારી આંખો ખોલી નાખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક સરસ મજાની અહીંયા એક એક્સરસાઇઝ આપણી સામે આપી હતી, બરાબર, કે આપણે તમે થોડીક વાર ઇમેજિનેશન કરશો ને ખરેખર તમારા ચહેરા ઉપર ખરેખર સ્માઇલ આવી જશે, અને તમને તણાવમાંથી આનંદ, આમ ટૂંકમાં છુટકારો મળશે, બરાબર. તો હજી આ પાઠની અંદર 2 એક્સરસાઇઝ આપી છે, અને હવે પછીના લેક્ચરની અંદર એ 2 એક્સરસાઇઝ આપણે લઈ લઈશું, અને એની સાથે આ પાઠ પણ આપણે પૂરો કરશું, બરાબર. થેન્ક યુ.